Millón. सबीर भाई थोड़ा आर ले लो, ओके थैंक यू। गई तारीख 31/7/2018 ना रोज दहेज मरीन पोलीस स्टेशन ना जागेश्वर गामे मीठी तलाय आश्रम ना नाना महंत श्री दयानंद स्वामी नी लाश एमना पलंग ना ढोर माथी मळी आवता तात्कालिक दहेज मरीन पोलीस स्टेशन ना अधिकारी तथा एसडीपीओ श्री एलसीबीपीए साथे अमे स्थल विजिट करेली। પ્રાથમિક પૂછપરછ દરમિયાન એવું જણાય આવેલ કે આ આશ્રમમાં ગુરુ પૂર્ણિમાના એકાદ વીક પહેલા એક કપલ ન્યુલી મેરિડ કપલ બહારથી આવેલું એ વિશે માહિતી મળેલ અને બનાવ પછી તુરંત એ કપલ બંને સ્થળ છોડીને નાસી ગયા હતા, જે સંદર્ભે અમે અમારી અલગ અલગ ટીમો બનાવી અને તપાસ શરૂ કરતા અમને માહિતી મળેલ કે આ બંને કપલ, છોકરાનું નામ હતું હેમંત શર્મા અને જયશ્રી ઉર્ફે રાધિકા, એ લોકોનું લોકેશન વારાણસી મળતા તાત્કાલિક મારી એલસીબીના પીએસઆઈસી ધડુ અને મારા સ્ટાફના એલસીબી સ્ટાફના માણસો ત્યાં મોકલી વારાણસી લોકલ પોલીસની મદદથી તપાસ શરૂ કરતા આ લોકો વારાણસીના ઇન્ટિરિયર વિસ્તારમાં ત્યાં એક 80 ઘાટ નામનો વિસ્તાર છે ત્યાં લોકેશન હોય ટ્રેપ ગોઠવી અને આ બંને કપલને અટક કરી પૂછપરછ કરતા થોડું શંકાસ્પદ જણાતા ભરૂચ ખાતે લઈ આવેલ, ભરૂચ અહીં લાવતા વિશેષ પૂછપરછ બનાવ સંદર્ભે કરતા તેઓ બંને ગુનો કર્યાની કબૂલાત કરેલ, જેમાં બનાવ બનવાનું કારણ એ હતું કે ગુરુ પૂર્ણિમાની રાતે મહંત શ્રી દયાનંદ સ્વામીને આ છોકરી એટલે કે રાધિકા પ્રત્યે નજર એમને બગાડી અને કોઈપણ કારણ બાનું શોધવા માટે કોઈ વસ્તુ લેવાના બાને હેમંતને બહાર મોકલી રાધિકાના એટલે કે જયશ્રીના રૂમમાં જઈ અંદરથી બંધ કરી લોક કરી અને શારીરિક છેડછાડ કરતા રાધિકા આવેશમાં આવી જઈ ગુસ્સામાં અને પોતાની એને ડર લાગ્યો કે કદાચ પોતાની સાથે કોઈ ગેરવ્યાજબી કે એની છેડતી વગેરે થશે એટલે ત્યાં રૂમમાં પડેલા એક વાંસનો મોટો કટકો હતો એ માથામાં ફટકાઓ મારી દેતા મહંત બેભાન જેવા થઈ જઈને પડી ગયા. તુરંત રૂમનો અંદરથી લોક ખોલીને બહાર પોતાના પતિની રાહ જોતા પતિ આવી ગયેલ, એને બનાવની જાણ કરી બિનુ અને અંદર જે બંને જોયું તો મહંત બેભાન જેવા હાલતમાં હતા, એને ત્યાં ધાબળામાં લપેટી અને પલંગના ડ્રોવર ખોલી અંદર મૂકી અને બંને ત્યાંથી તાત્કાલિક નાસી ગયેલ. આ બે વ્યક્તિઓ કોણ હતા? બિલકુલ પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળેલ છે
કે આ બંને હેમંત તથા જયશ્રી એ મધ્યપ્રદેશના વતની છે, હોશંગાબાદ જિલ્લાના ત્યાં રહેતા હતા. બંનેને પ્રેમ થતા બંને ભાગને લગ્ન કરેલા. હેમંતના પિતાજી મધ્યપ્રદેશમાંથી પરિક્રમા કરાવે છે અને એ સંદર્ભે હેમંત અહીંયા આશ્રમે આવેલો. અગાઉ એ રીતે એ આ દયાનંદ સ્વામીના કોન્ટેક્ટમાં હતો અને દયાનંદ સ્વામીએ જ એને ગુરુ પૂર્ણિમા પહેલાં બોલાવેલ કે ભાઈ અહીંયા ગુરુ પૂર્ણિમામાં ખૂબ મોટો મહોત્સવ છે, તું આવી જા.